ફ્રેન્ડ્સ નમસ્કાર, બધા મજામાં જશો? હવે જોઈએ છીએ આપણે સહસંબંધની અંદર બીજા નંબરની રીતના દાખલા. બરોબર, ચલો ચોપડીની અંદર જો દાખલા નંબર 4. દાખલા નંબર 4 ની રકમ: એક શહેરમાં રહેતા બાળકોની ગણિત અને તર્ક વિજ્ઞાનની ક્ષમતા વચ્ચેનો સંબંધ મેળવવા એક શૈક્ષણિક સંસ્થા જુદી જુદી શાળામાંથી પસંદ કરાયેલા 6 બાળકોને ગણિત અને તર્ક વિદ્યા આધારિત 20 કોયડા ઉકેલવા માટે આપે છે. તે બાળકો દ્વારા સાચા ઉકેલ મેળવવામાં આવ્યા હોય તેવા કોયડાની સંખ્યા આપણને નીચે આપેલી છે. અને આ માહિતી પરથી બાળકોના બંને પ્રકારની કોયડા ઉકેલવાની ક્ષમતા વચ્ચેનો સહસંબંધાંક શોધો. સહસંબંધાંક શોધવાનો કીધો છે આપણે x અને y ના અવલોકનો આપી દીધા છે. બોર્ડ પર અહીંયા લખેલા છે x અને y ના અવલોકનો. પહેલા શું કરવાનું? બંનેનું ટોટલ. x નું ટોટલ થાય છે 58, y નું ટોટલ થાય છે 61. હજી ફરી વખત કહું છું, સહસંબંધનો દાખલો ગણો એટલે પહેલા હંમેશા મધ્યકની ગણતરી કરવાની. પહેલા હંમેશા મધ્યક. ચલો પહેલા આપણે ગણતરી કરીએ x બાર. x બાર ની અંદર x નું ટોટલ કેટલું આવે છે? 58. n બરાબર અવલોકનો 1 2 3 4 5 અને 6. ચલો હવે LCM ની અંદર આપણે ગણતરી કરીએ. 58 ભાગ્યા 6 કેટલો જવાબ આવે છે? 9.6666. એટલે આપણે અહીંયા લઈએ છીએ 9.67. આપણને જવાબ કોનો મળ્યો? x બાર. એ જ પ્રમાણે y બાર ની ગણતરી કરો. y બાર કેટલો આવે છે? 61. 61 ભાગ્યા 6. કેલ્સી ની અંદર ગણતરી કરીએ 61 ભાગ્યા 6 10.16. પછી પાછળ આંકડા હશે 10.16 એટલે 17 લખીએ છીએ આપણે. આ થઈ ગયો y બાર નો જવાબ. હવે ગયા લેક્ચરની અંદર આપણે જે દાખલા ગણ્યા એમાં બંને મધ્યક પૂર્ણાંકમાં આવતા હતા. પોઈન્ટ વાળી સંખ્યા મળતી હતી નહીં. આજે રીત બદલાય. મધ્યક કેવો મળે છે? અપૂર્ણાંક મળે છે. પહેલા લેક્ચરમાં આપણે સૂત્રો લખાયા હતા. મધ્યક અપૂર્ણાંક મળે તો એમાં પાછા બે સૂત્રો છે. અવલોકનોની સંખ્યા 30 કરતા નાની હોય અને અવલોકનોની સંખ્યા 30 કરતા મોટી હોય. તો પહેલા આપણે જોઈએ અવલોકન કોને કહેવાય. તો અવલોકન લઈએ x અને y ના અવલોકન જોવાના. 12 8 9 10 8 11 11 10 4 7 13 16. કોઈ પણ અવલોકન 30 કરતા મોટું છે તો જોઈ લેવાનું રકમમાં. નથી તો બીજા નંબરનું સૂત્ર આવશે. કયું? n સિગ્મા xy માઈનસ સિગ્મા x ઇન્ટુ સિગ્મા y છેદમાં રૂટની અંદર n સિગ્મા x નો સ્ક્વેર માઈનસ સિગ્મા x નો હોલ સ્ક્વેર ઇન્ટુ n સિગ્મા v નો સ્ક્વેર માઈનસ સિગ્મા v નો હોલ સ્ક્વેર. જો આમાં એક પણ સંખ્યા મોટી આવે, દાખલા તરીકે અહીંયા કોઈ પણ એક જગ્યાએ 31 લખેલા હોય તો સૂત્ર બદલાય જાય. બધા અવલોકનો 30 કરતા કેવા હોવા જોઈએ? નાના જ હોવા જોઈએ. કમ્પ્લીટ. હવે જો અવલોકન 30 કરતા નાના છે, મધ્યક અપૂર્ણાંક આવે છે તો કેટલા કોલમ બનશે? તો અહીંયા કોલમ બનશે 3. કયું? x નો સ્ક્વેર y નો સ્ક્વેર xy. આ 3 કોલમ બનશે. બરાબર. x નો સ્ક્વેર એટલે x ની જે કિંમત છે એને શું કરી દેવાનું? વર્ગ. તો 12 નો સ્ક્વેર 8 નો સ્ક્વેર 9 નો સ્ક્વેર 10 નો સ્ક્વેર 8 નો સ્ક્વેર 11 નો સ્ક્વેર
121 કેલ્શિયમ ની અંદર ટોટલ કરી નાખીએ આપણે 8 નો સ્ક્વેર 12 નો સ્ક્વેર 144 64 81 100 64 અને 121 ટોટલ કેટલું થશે 574 હવે બીજું કોલમ છે y નો સ્ક્વેર તો y નો શું કરવાનો વર્ગ 11 નો સ્ક્વેર 10 નો સ્ક્વેર 4 નો વર્ગ 7 નો વર્ગ 13 નો વર્ગ 16 નો વર્ગ 196 256 હવે આ ટોટલ લીધું બરાબર 121 100 16 49 169 અને 256 ટોટલ કેટલું થયું 711 છેલ્લું કોલમ x અને y નો ગુણાકાર એટલે પહેલો કોલમ જે આપણને રકમ આપેલી છે એ બંનેનો શું કરવાનો ગુણાકાર કરતા જઈએ કેલ્શિયમ ની અંદર 12 બરાબર ટોટલ કરી નાખીએ 132 80 36 ફરી વખત સોરી 132 80 36 70 104 અને 176 ટોટલ થાય છે 598 ફરી વખત 132 80 36 70 104 અને 176 598 આ ગણતરી ટૂંકી આની અંદર ત્રણ જ કોલમ બનશે x નો સ્ક્વેર y નો સ્ક્વેર અને x અને y નો ગુણાકાર જે રકમ આવે છે એ સૂત્રની અંદર બરાબર સૌપ્રથમ પહેલા n બરાબર તો કેટલા છે 6 ગુણ્યા સિગ્મા xy તો સિગ્મા xy એટલે આ કોલમ થયું xy નું ટોટલ 598 તો અહીંયા લખવાના 598 માઈનસ શું લખેલું છે સિગ્મા x તો સિગ્મા x એટલે x નું ટોટલ કેટલા છે 58 તો અહીંયા લખીએ ગુણ્યા 58 ગુણ્યા સિગ્મા y એટલે y નું ટોટલ લેવાનું તો y નું ટોટલ 61 તો અહીંયા આવશે 61 બરાબર છેદની અંદર લખી નાખીએ આપણે પેલા રૂટની અંદર n બરાબર 6 સિગ્મા x નો સ્ક્વેર તો x ના સ્ક્વેર નું ટોટલ 574 તો અહીંયા કેટલા આવશે માઈનસ સિગ્મા x એનો સ્ક્વેર તો સિગ્મા x 58 નો વર્ગ બીજું રૂટ લખવાનું છે n બરાબર 6 સિગ્મા v નો સ્ક્વેર બરાબર એટલે અહીંયા આવશે સિગ્મા y નો સ્ક્વેર અહીંયા સુધારી નાખજો થોડું આપણે y બરાબર y નો સ્ક્વેર એટલે કેટલા આવશે 711 ગુણ્યા 711 માઈનસ સિગ્મા y એનો હોલ સ્ક્વેર તો સિગ્મા y એનો હોલ સ્ક્વેર
સિગ્મા y લઈએ કેટલા આવશે 61 એનો સ્ક્વેર. આ દાખલામાં એક વસ્તુ ખાસ ધ્યાન રાખવાની, માઈનસ પછીની પહેલી કિંમત છે એ આ બાજુ નીચે આવવી જોઈએ અને માઈનસ પછીની આ બીજી કિંમત અહીંયા આ કિંમત સરખી થવી જોઈએ. આ એક વખત ચેક કરી લેવાનું કે અહીંયા જે કિંમત આવે અહીંયા આવે છે, અહીંયા જે કિંમત આવે છે અહીંયા છેલ્લે છે, બરોબર. એટલે કોઈ ભૂલ લખવામાં થઈ નથી ને ચેક કરી લેવાનું, બરોબર. ચલો હવે આપણે ગણતરી કરીએ. પહેલા બંનેનો ગુણાકાર 6 × 598 6 × 598 3588. હવે આ બંનેનો 58 × 61 તો 58 × 61 3538. ચલો હવે છેદનું ટોટલ કરીએ રૂટની અંદર 6 × 574 ટોટલ આવે છે 3444 માઈનસ 58 નો વર્ગ તો 58 નો વર્ગ 3364 ઇન્ટુ સેકન્ડ રૂટ. પેલા આપણે ગુણાકાર 6 × 700 રૂપિયા તો 6 × 700 રૂપિયા 4266 માઈનસ 61 નો વર્ગ 61 × 61 કેટલા આવશે 3721. હવે બંનેની બાદબાકી આ બંને 3588 માઈનસ 3538 50. હવે બંનેની બાદબાકી 3444 માઈનસ 3364 अब आप બંનેની બાદબાકી 4266 માઈનસ 3721 4266 માઈનસ 3721 બરાબર. એટલે જવાબ આવે છે 545. હવે ગયા લેક્ચરની અંદર ગયા પદ્ધતિમાં જે કરતા હતા એ આ રૂટ બંનેનો શું કરી દેવાનું, પહેલા ગુણાકાર 80 × 545 રૂટમાં આવશે 43600. હવે રૂટ દૂર કરતા તો 208.81 કેટલો જવાબ આવે છે. હવે બંનેનો ભાગાકાર 50 ભાગ્યા 208.81 0.24 એટલે કે બાજુમાં લખીએ છીએ આપણે r બરાબર 0.24. આ થઈ ગયો તમારો સહસંબંધાંકનો જવાબ, બરાબર. આની અંદર થોડી ગણતરી લાંબી આવશે ઓલા કરતા, બરાબર. આ જે કીધું એ અહીંયા જે રકમ લખો અહીંયા આવી જોઈએ, અહીંયા જે રકમ લખો એ અહીંયા આવી જોઈએ, બરાબર. આની પછીનો દાખલો 5મા નંબરનો દાખલો તમારે જાતે ગણવાનો છે, બરાબર. ઓકે, થેન્ક યુ.